તાપીના નવું નેવાડા ગામના પ્રેમી અને પ્રેમિકાના મૃત્યુ બાદ લગ્ન કરાવવામાં આવ્યો એક કિસ્સો પ્રથમવાર પ્રકાશમાં આવ્યો, જેમાં પ્રેમી અને પ્રેમિકાના પરિવારના લોકોએ મળીને બંને પ્રેમીઓની લગ્ન કરાવવાની અધૂરી ઈચ્છા પૂરી કરવા માટે પ્રેમી યુવક અને પ્રેમી યુવતીનું પુતળું બનાવીને આદિવાસી વિધિવત રીતે લગ્ન કરાવી પ્રેમીઓએ જીવતે જીવ જોયેલા સપના નહીં પૂર્ણ થતા તેમના મૃત્યુ બાદ લગ્નની ઈચ્છા પૂર્ણ કરવામાં આવી છે. નિજરના નવું નેવાડા ગામ ખાતે પ્રેમી ગણેશ પાડવી, બાજુના ગામ જૂના નેવાડા ગામ રહેતી રંજના પાડવી, આજુબાજુના ગામમાં રહેતા અને બંને વચ્ચે અતૂટ પ્રેમ સંબંધ થયો હતો. પરંતુ પરિવાર અને સમાજના ડરથી બંને પ્રેમીએ ગયા વર્ષે 14 ઓગસ્ટ 2022ના રોજ એક જ રસ્સીએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી જીવન ટૂંકાવ્યું હતું અને સાથે જીવવાનું અને સાથે મરવાનું નક્કી કરી સાથે જીવનનો અંત લાવી દીધો હતો. આ દુઃખદ ઘટના બાદ પ્રેમી અને પ્રેમિકાની લગ્ન કરવાની અધૂરી રહી ગયેલી ઈચ્છા છોકરી અને છોકરાના બંને પરિવારે અને ગામના પંચ દ્વારા નક્કી કર્યું કે તેમનું લગ્નનું અધૂરું સ્વપ્ન પૂર્ણ કરવાનું અને બંને પરિવારે પ્રેમી ગણેશ અને પ્રેમિકા રંજનાની મૂર્તિ બનાવી સામાજિક વ્યવહાર તરીકે લગ્ન પત્રિકા છપાવી લગ્નની તૈયારી કરી હતી, જેમાં મૃત પ્રેમીનો જૂના નેવાડાથી વરઘોડો કાઢી બાજુનું ગામ નવું નેવાડા મૃત પ્રેમિકાના ઘરે વાજતે ગાજતે લઈ જવામાં આવ્યું અને આદિવાસી લગ્નવિધિ પ્રમાણે લગ્નવિધિ કરવામાં આવી હતી અને ગામમાંથી લગ્નમાં પ્રેમિકા પરિવારે કન્યાદાન કરી વિદાય કરી હતી. આ લગ્નમાં પ્રેમી અને પ્રેમિકાની પ્રતિમાને દુલ્હા અને દુલ્હનની જેમ સજાવી લગ્ન મંડપમાં પધારવામાં આવ્યા હતા અને લગ્નમાં આવેલા બંને ગામના મહેમાનોને લગ્નનું જમણવાર પણ કરવામાં આવ્યું હતું. આ લગ્નની આદિવાસી પરંપરા મુજબ લગ્ન વિધિવત પૂર્ણ કરવામાં આવી હતી ત્યારે બેઉ પ્રેમીના લગ્ન જીવતે જીવ એક સાથે નહીં થયા પણ મર્યા બાદ પ્રેમીઓની પ્રતિમાનું લગ્ન કરાવી પરિવારે બંનેને એક કર્યા અને બંને પ્રેમી પંખેડાની પ્રતિમાને ગામમાં સ્થાપિત કરી મૃત્યુ પામેલા બંને પ્રેમીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આવા અનોખા લગ્ન થવાના આવો કિસ્સો આ વિસ્તારમાં પ્રથમ વખત સામે આવી રહ્યો છે. કેમકે ઉસકી ઓ મૃત્યુ પામા હતા ઓ સાધીને હુઈ તો હમને દો મૂર્તિ બનાઈ ઓર ઉસકી શાદી કી ઓર શાદી કરકે दो मूर्ति का स्थापना किया है और सभी गांव वाले मिल के वो भजन हमारा आदिवासी में जैसा वो प्रोग्राम रहता शादी का वैसा प्रोग्राम किया हमने और प्रोग्राम करके मूर्ति बिठा के वो मूर्ति को स्थापना करके श्रद्धांजलि अर्पित की. आज जो पाँच महीने पहले तारीख 14/8/2022 को जो दुखद घटना बनी थी, जो दो प्रेमी पंखड़े के आज जो ये हुआ था, तो उसके बाद हम 5 महीने के बाद जो हमारे लड़की पक्ष वाले और लड़का पक्ष वाले दोनों मिलके मेरे पास में आए, हम उसके बुजुर्ग होते हैं दोनों तरफ से, हमको बताया जो हमारे समाज के अंदर आदिवासियों के अंदर जो मूर्ति बनवा के बिठाया जाता है उसी प्रकार हमने दो मूर्ति बनवाई लड़के की और लड़के की. लड़के की मूर्ति जैसे शादी करते हैं वैसे हम यहाँ से लड़के पक्ष से बारात निकाली और वहाँ ले जाके लड़की वालों से हमने जो हमारे परंपरा अनुसार विधि करवाई